હેલો, મારું નામ મકવાણા સુભાષ છે. ગુજરાત ભાવનગરથી હું આવ્યો છું. મારું મૂળ તાલુકો પાલીતાણા છે. તો હું અહીંયા ડૉક્ટર સુરેશ ભોલા હોસ્પિટલ કુરુક્ષેત્ર હરિયાણામાં મારું ઓપરેશન કરાવવા આવ્યો છું. તો જ્યારે હું નાનો હતો એક વર્ષની અંદર મને તાવ આવી ગયો, બુખાર. તો જ્યારે મને તાવ આવી ગયો તો મારા મમ્મી પપ્પાએ મને ડૉક્ટર પાસે ચેકઅપ કરાવવા લઈ ગયા. તો ડૉક્ટરે મને જ્યારે મને તાવ હતો ત્યારે મને એક ઇન્જેક્શન આપી દીધું. ઇન્જેક્શન આપ્યા પછી મને નીચેનો મારો ભાગ પેરેલાઇઝ થઈ ગયો, મતલબ પોલિયોગ્રસ્ત થઈ ગયો. તો પછી થોડા ટાઈમ પછી મારા મમ્મી પપ્પાને ખબર પડી કે એમના બાળકને મને કે પોલિયો થઈ ચૂક્યો છે. તો પછી મને પોલિયો થઈ ગયો. પછી જેમ જેમ મારી એજ ઉંમર થતી ગઈ એમ મારા પગની તકલીફ વધતી ગઈ. પગની તકલીફ વધતી ગઈ મતલબ કે પછી ઘણી મારા મમ્મી પપ્પાએ કસરત મને કરાવી, ઘણા ડૉક્ટર પાસે મને ચેકઅપ પણ કરાવ્યું, દેખાડ્યું પણ. ગુજરાતમાં ઘણા ડૉક્ટર પાસે મને ચેકઅપ કરાવ્યું. પછી મને દેખાડ્યા પછી કસરત મને ઘણી બધી કરાવી. તો ક્યાંય મને આનું મને ક્યાંય સારું ના થયું, મતલબ કે કોઈ પણ ડૉક્ટરે મને સારું થાય એવી કોઈ મને આશા ના દેખાડી. પછી ગુજરાતમાં અમે જેટલા ડૉક્ટર હતા એ દેખાડી ચૂક્યા. એના પછી અમે ગુજરાતની બહાર કે ઘણા બે ત્રણ ડૉક્ટરને દેખાડ્યો હતો, તો પણ ત્યાં પણ મને ના જ પાડી દેતા કે અમને નહીં સારું થાય. તો બહુ બધી અમે આમાં મારા મમ્મી પપ્પાએ દોડાદોડી કરી, મતલબ ભાગમભાગ કરી, પણ મને કોઈ જગ્યાએથી સક્સેસ મળ્યું નહીં. ડૉક્ટર જોઈને જ મને ના પાડી આવતા કે અમને સારું નહીં થાય, આમની તકલીફ આ છે, આખી લાઈફ આવી જ રહેવાની છે. તો પછી ધીમે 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 મારી એજ વધતી ગઈ અને મારો પગ જે ડાબો પગ છે એ વધારે પાછળ જવા માંડ્યો. મને જમણા પગમાં પણ પ્રોબ્લેમ છે પણ એ નીચેથી થોડીક પ્રોબ્લેમ છે. તો મને જેમ ઉંમર થતી ગઈ મારી એજ વધતી ગઈ એમ મારે તકલીફ વધતી ગઈ, મારો પગ છે પાછળ જવા લાગ્યો વધારે. તો પછી હું 17-18 વર્ષનો થયો તો પણ મને આ તકલીફ વધતી ગઈ. પછી જેમ એજ મારી વધતી ગઈ પગ બહુ મારો નબળો થવા માંડ્યો. પછી મેં કમરમાં દુખાવો મને બહુ ચાલુ થઈ ગયો. છેલ્લા 4-5 વર્ષથી ઉંમર જેમ મારી એજ વધતી ગઈ તો એમ મને કમરમાં દુખાવો બહુ વધી ગયો. એના પછી મેં ઘણું બધું તપાસ કર્યું તો મને કોઈ ડૉક્ટરે સારું થાય એવી કોઈ આશા. સારું થાય એવી આશા કોઈ આપી નહીં. પછી મેં કંટાળીને ગૂગલ પર સર્ચ કર્યું, ઇન્ટરનેટ પર સર્ચ કર્યું. તો પોલિયોનો ઈલાજ મને ક્યાંક તો ખબર હતી કે આ થશે, કેમ કે મને મારું પ્રોબ્લેમ મને લાગતું હતું કે સારું થઈ જશે, પણ મને કોઈ એવું કોઈ ડૉક્ટર કે એવું કોઈ મને મળ્યું નહીં કે જે મારી આ જે છે પ્રોબ્લેમ એને દૂર કરી શકે. તો પછી મેં ગૂગલમાં સર્ચ કર્યું તો મને ડૉક્ટર સુરેશ ભોલા કુરુક્ષેત્ર હરિયાણાનું મને આ એક મળ્યું મને વિડીયો. એ વિડીયો જોયા પછી મને ઘણો ખ્યાલ આવ્યો કે અહીંયા સારું થઈ જાય છે. અને એ વિડીયો જોયા પછી મેં પહેલાં જ વિડીયો નક્કી કરી દીધું કે મારે અહીંયા ઓપરેશન કરાવવું છે. મેં એ વિડીયો જોયો હતો 2020માં. તો ત્યારે હતું કોરોના કારણે લોકડાઉન હતું, એટલે હું અહીંયા કોઈ વાર ચેક કરાવવા આવી શક્યો નહીં. પણ હું ઘણી વાર મેં સાહેબને કોલ કરીને પૂછેલું કે સાહેબ કેવી રીતે છે કેવી રીતે નહીં, તો સાહેબે મને કહેલું કે તમારે પહેલાં ચેકઅપ કરાવવા આવવું પડશે, પણ કોરોનાના કારણે હું આવી શક્યો નહીં. તો પછી કોરોના જેમ હતું એટલા માટે હું આવી ન શક્યો. પણ વિડીયોમાં મેં એક વસ્તુ જોઈ કે એક વસ્તુ મેં નોટિસ કરી કે એમાં છે ને કે તમારો વજન એ ઓછો કરવો પડે એવું મેં સાંભળ્યું કે વજન વધારે હશે તો ઓપરેશન ના થઈ શકે. તો મેં પછી નક્કી કરી લીધું કે મારે વજન ઓછો કરવો પડશે. ઓપરેશન તો હું ફ્યુચરમાં કરાવવાનો જ છું. મેં એક વિડીયો જોઈને જ મેં નક્કી કરી નાખ્યું હતું કે ઓપરેશન હું કરાવી શકતે. તો પછી મેં વજન મારો ત્યારે હતો 90 કિલો ઉપર હતો, 90 કિલો વજન હતો. તો મેં ધીમે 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 પોતાના વજન ઓછો કર્યો. 2020માંથી ચાલુ કર્યું, 2022-23 સુધી મેં મારો વજન 65 કિલો કરી નાખ્યો.
એટલે કે અમે ઓપરેશનનું પાકું મક્કમ બનાવી લીધું હતું. તો પછી 2023 આવ્યું, 5મો મહિનો, એટલે મેં નક્કી કર્યું કે હવે મારે જવું પડશે, કેમ કે ત્યારે મારું ફિટનેસ બી, જે મારી હેલ્થ છે, શારીરિક ક્ષમતા, એ થોડીક મેં સારી કરી લીધી હતી, કેમ કે હું વજન ઓછું કરવા માટે ઘણા મેં પ્રયાસો કર્યા. તો એનાથી મને ઘણું બધું, વજન ઓછો કર્યા પછી મને ઘણું બધું ફાયદો થયો. તો એ ફાયદો જોઈને મેં નક્કી કર્યું કે મારે અહીંયા ઓપરેશન કરાવવા આવવું છે. તો 5મો મહિનો 2023 12 તારીખે હું ઘરેથી નીકળ્યો હતો, 13 તારીખે અહીંયા પહોંચી ગયો કુરુક્ષેત્ર ડૉક્ટર સુરેશ ભોલા હોસ્પિટલમાં. તો 13 તારીખે હું મને અહીંયા એડમિટ કર્યો અને મારું બધું ચેકઅપ કર્યું કે મારા હાર્ટની તકલીફ છે કે શુગર, બધા રિપોર્ટ મારા કર્યા, ટૂંકમાં કહું તો સ્કેન, સીટી સ્કેન કર્યું, બધું મારા રિપોર્ટ કરીને પછી મારું નિર્ણય લીધો અમે કે 17 તારીખે ઓપરેશન પાકું કરાવવાનું છે. તો 17 તારીખે મારું ઓપરેશન થઈ ગયું, સવારમાં મારું ઓપરેશન થઈ ગયું, 5 વાગે 5:30 મારું ઓપરેશન સ્ટાર્ટ થયું હતું, ચાલુ થયું હતું. તો 10:30 સુધી મારું ઓપરેશન ચાલ્યું. તો ઓપરેશન જે મારું થઈ ગયું એ પછી મને એક દિવસથી મને મારા ઓપરેશન થયા પછી ફરક દેખાવા માંડ્યો, કેમ કે જે મારી કમર દર્દ હતી, જે કમરનો દુખાવો હતો, એ મને સાવ મટી ગયો. બીજા દિવસે તો હું મારા બંને પગ ઉપર ચાલવા લાગ્યો, બંને પગ ઉપર મારા જે બેલેન્સ હતું કે જે કે લોડિંગ કહે છે આપણે, કે સરખો વજન આવવા લાગ્યો. જે મારો પગ, ડાબો પગ પાછળ જતો હતો, એ આ ઇલીઝરો ટેકનિક છે, એ ઓપરેશન મારું થયેલું છે. તો એનાથી મારો પગ જે પાછળ જતો હતો એ અટકાઈ ગયો અને બંને પગ મારા પગ પર હું ચાલવા લાગ્યો. બીજા દિવસે 17 તારીખે ઓપરેશન થયું, 18 તારીખે હું ચાલવા લાગ્યો. તો એનાથી મને બીજા દિવસે ફાયદો દેખાણો. ત્યારથી લઈને અત્યાર સુધી મારા પગમાં એટલું મને બેનિફિટ, એટલે એટલો મને નફો મળ્યો છે કે હું કહી ના શકું. જે મારી જીવન મારું હતું એ સાવ બેકાર હતું, હવે સારું થઈ ગયું છે. એટલે હું જે કોઈ અમારા ગુજરાતી ભાઈઓ બહેનો છે એમને એટલું જ કહું છું કે તમે એકવાર અહીંયા આવો અને ચેકઅપ કરાવો એકવાર, તો તમને જરૂર અહીંથી એક સફળતા તમને મળશે. થેન્ક યુ વેરી મચ. જે મારે ઓપરેશન થયું છે ઇલીઝરો ટેકનિક, ડૉક્ટર સુરેશ ભોલા હોસ્પિટલ, હરિયાણા કુરુક્ષેત્ર. તો જે મને આના જે ફાયદા છે એ હું તમને કહું છું. ફાયદા અને જે ઓપરેશન પહેલાં મારા જે મને હતી તકલીફ એ કહું છું. તો ઓપરેશન પહેલાં મારો પગ, જે ડાબો પગ છે, બહુ પાછળ જતો હતો. તો ઓપરેશન પછી એ પગ મારો સેન્ટરમાં આવી ગયો અને ઓપરેશન પહેલાં મારી જે ઘૂંટણ હતી એ લોક નહોતી થતી, મતલબ કે એ ઘૂંટણ લોક નથી થતી, તો એ મારી લોક થવા માંડી. ઓપરેશન પહેલાં મને કમર દર્દ બહુ થતું, કમરનો દુખાવો બહુ થતો, એ ઓપરેશન પછી કમરનો દુખાવો પણ મને મટી ગયો. ઓપરેશન પહેલાં મારો પગ બહુ જ પાતળો હતો, ઓપરેશન પછી મારો પગ બહુ જાડો થઈ ગયો, મતલબ નોર્મલ પગ જેવો જાડો થવા લાગ્યો. ઓપરેશન પહેલાં મારા પગની એક પણ આંગળીઓ સરખી રીતે કામ નથી કરતી, હવે એ થોડી થોડી કામ કરવા લાગી છે. ઓપરેશન પહેલાં હું 1 થી 2 સેકન્ડ ઊભો રહી શકતો વિધાઉટ, એટલે મતલબ કે કોઈ પણ સપોર્ટ વગર 1 થી 2 સેકન્ડ. અને ઓપરેશન પછી હું 1 કલાક તો આરામથી વિધાઉટ સપોર્ટ, મતલબ કોઈ પણ સહારો લીધા વગર હું ઊભો રહી શકું છું. ઓપરેશન પહેલાં હું બહુ કાંઈ ચાલી ન શકતો, 4-5 મિનિટ ચાલતો તો મારી શ્વાસ ફૂલવા લાગતી. ઓપરેશન પછી 1 કલાક હું આરામથી વગર ઊભો રહે કે વગર હું શ્વાસ ફૂલે ચાલી શકું છું. ઓપરેશન પહેલાં મને ઘણી બધી તકલીફ હતી પગની, કે મારી જે હી કુલ્લા હતા એ લોક નહોતા થતા, અનબેલેન્સ હતા, બેલેન્સ નહોતું. તો એ ઓપરેશન પછી બેલેન્સ આવી ગયું છે એમાં. અને ઓપરેશન પહેલાં મને ઘણું બધું તકલીફ હતી પગમાં, કે પગ મારો ઠંડો બહુ રહેતો, ઓપરેશન પછી એ ગરમ રહેવા માંડ્યો. અને ઝીરો એટલે કે હાવ શૂન્ય લોડિંગ હતું ડાબા પગમાં, હવે એમાં 50-50 બે પગમાં આવી ગયું છે. અને ઓપરેશન પહેલાં મારો એક આ જમણો પગ છે ને, એના ટીશ્યુ રિલીઝ કર્યા હતા, મતલબ એના મસલ રિલીઝ કર્યા હતા. તો એ મને થોડા, એમાં બી મને ઓપરેશન પછી ઘણો ફાયદો થયો છે, એમાં બી મને પાવર આવી ગયો છે. બંને પગમાં ઓપરેશન પહેલાં પાવર નહોતો, હવે ઘણું બધું મને સારું એમાં બેનિફિટ થયું છે, ફાયદો થયો છે. અને હું
डॉक्टर सुरेश भल्ला साहब ने दिलथी धन्यवाद कहवा मांगू छू कि आ मारू नवू जीवन तमे मने आप्यु एना माटे तमने बहु खूब खूब अभिनंदन थैंक यू तमने तमने परमात्मा तमने लांबी जीवन सारू आपे थैंक यू वेरी मच।